હાય ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું તમારા માટે રક્ષાબંધન સ્પેશિયલ એક એવી સ્વીટ લઈને આવી છું કે જે કોઈપણ જાતના માવા કે ચાસણી વગર ઝડપથી બની જાય તેવી સ્વીટ છે. તો ચાલો જોઈએ. આ સ્વીટ રેસીપી બનાવવા માટે અહીંયા આપણે એક પેનમાં 1 ચમચી જેટલું થોડું ઘી લેવાનું છે અને આ ઘી ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં કાજુ અને બદામ એડ કરવાના છે. અહીંયા મેં કાજુ થોડા ઓછા અને બદામ થોડી વધારે લીધી છે કારણ કે તેમાં બદામનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ કાજુ અને બદામના થોડા મોટા ટુકડા કરી અને તેને આપણે ધીમા તાપે થોડા રોસ્ટ કરી લઈશું. રોસ્ટ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ કાજુ અને બદામ આપણા રોસ્ટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સિંગ નાખવાની છે અને આ સિંગને મેં પહેલેથી શેકી અને તેના ફોતરા ઉખાડી લીધા છે, એટલે આપણે સિંગદાણાને રોસ્ટ કરવાની જરૂર નથી. ફક્ત તેની સાથે મિક્સ કરીને આપણે તેને કાઢી લેવાની છે. હવે આપણા સિંગદાણા, કાજુ અને બદામ જે રોસ્ટ થયેલા છે તે જે માપના હોય તેટલા જ માપની આપણે ખાંડ લેવાની છે, એટલે કે 1 વાટકી હોય તો 1 વાટકી ખાંડ લેવાની છે. હવે આપણે એ ખાંડને આપણે કેરેમલ કરવાની છે, તેથી આપણે થોડુંક પેન પહેલેથી જ ગરમ કરી લેવું અને પેન ગરમ થાય ત્યારબાદ તેમાં ખાંડ એડ કરી અને તેને હલાવતા રહેવું અને આ રીતે હલાવતા ગેસને મીડિયમ અને ફૂલ કરતા રહેવું અને આપણી ખાંડ કેરેમલ થઈ જશે. આપણી ખાંડ આ રીતે થોડીક કેરેમલ થઈ જાય ત્યારબાદ આપણે જે કાજુ બદામ અને સિંગદાણા રોસ્ટ કર્યા છે તે તેમાં એડ કરવા. ખાંડના જો થોડા પણ દાણા હશે અને તમે તેમાં એડ કરશો તો એ ખાંડ ઓગળશે નહીં, તેથી થોડીક ખાંડ ઓગળી જાય પછી જ તેમાં એડ કરવા. તમે જોઈ શકો છો કે આપણી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે તેમાં તે એડ કરીએ ત્યાર પછી પણ ખાંડને થોડીક ઓગળવા દેવાની છે અને તેને સતત આ રીતે હલાવતા રહેવું. હવે તમે જોઈ શકો છો કે આપણી ખાંડ અને જે આપણે કાજુ બદામ સિંગદાણા એડ કર્યા છે તે બધું બરાબર એકરસ થઈ ગયું છે. આ રીતે થઈ જાય ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દેવો અને ગેસ બંધ કર્યા પછી પણ થોડીક વાર હલાવી અને તેને ગ્રીસ કરેલી ડીશમાં કાઢી લેવું અને ગ્રીસ કરેલી ડીશમાં કાઢી અને આપણે તેને આવી રીતે પાથરી દેવાનું છે. આ રીતે પાથર્યા પછી તેને આપણે ઠંડુ થવા દેવાનું છે. આપણી કેરેમલ ચીકી તૈયાર થાય તે દરમિયાન આપણે મિલ્ક પાવડરનો એક બેટર રેડી કરવાનો છે. તેના માટે મેં અહીંયા એક મોટો વાટકો મિલ્ક પાવડર લીધો છે. તેને આપણે એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને તેમાં આપણે થોડું ચમચી વડે આ રીતે દૂધ એડ કરતા જઈશું. અહીંયા મેં રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ દૂધ લીધું છે. તમે આવી રીતે ચમચી વડે થોડું જ દૂધ એડ કરશો તો તમે જે કન્સિસ્ટન્સી માંગો છો તે તમે મેન્ટેન કરી શકશો. હવે આવી રીતે થોડું દૂધ નાખતા જાય અને ચમચી વડે હલાવી અને તેની પરફેક્ટ બેટર રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે આ રીતનું બેટર રેડી કરવાનું છે. હવે તેને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું અને આપણે જે ચીકી રેડી કરી છે તે ચીકીને આપણે મિક્સરમાં ક્રશ કરવાનો છે. તેના માટે ચીકીના આવી રીતે કટકા કરી અને એને મિક્સર પોટમાં લઈ અને તેનો સાવ ભૂકો જ કરી દેવાનો છે. આ એક એવી સ્વીટ રેસીપી છે કે જેના ઇન્ગ્રીડિયન્ટ્સ તમને બધા ઘરમાંથી જ મળી રહે છે, માટે આ રક્ષાબંધને તમે જરૂરથી તમારા ભાઈ માટે આ સ્વીટ બનાવજો. હવે આપણે એક પેનમાં 1 કપ જેટલું દૂધ લેવાનું છે. આ દૂધને આપણે થોડું ગરમ થવા દેવાનું છે, એટલે અહીંયા તો રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લીધું છે પણ છતાં પણ એ દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી તેને ગરમ થવા દેવાનું. હવે આ ઉભરો આવી જાય ત્યારબાદ આપણે જે મિલ્ક પાવડરનું બેટર રેડી કર્યું છે તે તેમાં એડ કરશું. આ મિલ્ક પાવડરનું બેટર એડ કર્યા પછી તેને સતત હલાવતા રહેવાનું છે. જો હલાવવામાં તમે જરાક પણ ભૂલ કરશો તો તે નીચે ચોંટી જશે, એટલે આપણે સાવચેતીપૂર્વક તેને આવી રીતે હલાવવાનું છે અને હલાવતા
તમે જોઈ શકશો કે તેની કન્સિસ્ટન્સી થોડી થીક થતી જાય છે, પણ હજી પણ આપણે તેને થોડુંક જાડું થવા દેવાનું છે. હવે આ બેટર આપણું થોડુંક થીક થઈ જાય ત્યારબાદ આપણે તેમાં નારિયેળનું ખમણ એડ કરવાનું છે. એટલે કે અહીંયા અમે 3 થી 4 ચમચી જેટલું નારિયેળનું ખમણ લીધું છે. આ નારિયેળનું ખમણ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ તેનો ટેસ્ટ આ સ્વીટમાં ખૂબ જ સરસ આવે છે. હવે આ નારિયેળનું ખમણ ઉમેર્યા પછી પણ તમે જોઈ શકો છો કે થોડુંક બેટર થીક થઈ જ ગયું છે. હવે આપણે તેમાં બટરસ્કોચ એસેન્સ એડ કરશું. અહીંયા તમે બટરસ્કોચ એસેન્સને બદલે વેનીલા એસેન્સ પણ એડ કરી શકો છો, અને જો તમે કોઈ પણ એસેન્સ નાખવા માંગતા ન હો તો તે એસેન્સને સ્કીપ પણ કરી શકો છો. હવે આ એસેન્સ નાખ્યા બાદ આપણે જે ક્રશ રેડી કર્યો હતો તે તેમાં એડ કરી દઈશું. હવે એ નાખ્યા પછી પણ તેને આપણે સતત હલાવતા રહેવું, અને હલાવતા એ આપણું બેટર એકદમ થીક થઈ જશે. અને બેટર થીક એટલું બધું થઈ જશે કે આપણે પેનને છોડી દે તેવું રેડી કરવાનું છે. આ બેટરને આપણે સતત હલાવશું નહીં તો આપણું તે નીચે ચોંટી જશે. હવે આપણું એકદમ રેડી થઈ ગયું છે. હવે આ રેડી થઈ જાય ત્યારબાદ ગેસ બંધ કરીને તેમાં 1 ચમચી જેટલું આપણે ઘી એડ કરશું. આ ઘીને આપણે ફક્ત સ્વીટમાં શાઇનિંગ આવે એટલે જ એડ કરવાનું છે. હવે આપણે તેને એક ડીશમાં આ રીતે કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તમે તેને લાડુ પણ વાળી શકો છો કે થાળીમાં સેટ કરીને પીસ પણ કરી શકો છો. અહીંયા મેં એક મોલ્ડમાં સર્વ કર્યું છે. તો રેડી છે આપણા મિલ્કી બટરસ્કોચ બાઇટ.